હેલો ફ્રેન્ડ્સ, હું છું તમારો દોસ્ત દીપક પંચાલ। આજે અમે તમારા માટે લઈને આવ્યા છીએ ખાસ રેસીપી વડોદરાનું વર્લ્ડ ફેમસ સેવસળ। તો આ રેસીપી માટે ખાસ સિક્રેટ ટિપ્સ અને ઇન્ગ્રેડિયન્ટ જે તમને અમે વિડીયોની અંદર જણાવવાના છીએ। તો પૂરો વિડીયો જોજો, અમારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો। આ વિડીયો જોયા પછી 100% તમે તમારા ઘરે મસ્ત એવું સેવસળ બનાવી શકશો। તો ચલો શરૂ કરીએ આપણા રેસીપીને। સૌપ્રથમ એક મોટા તપેલામાં 500 ગ્રામ જેટલું અમે સિંગ તેલ લીધું છે। તેલ ગરમ થઈ જાય એટલે એની અંદર જીરાથી પહેલાં વઘાર કરીશું। મિત્રો, જીરું તડકી ગયું છે, હવે એની અંદર આપણે આખા મસાલા નાખવાના છે। તમે અહીંયા જોઈ શકો છો કે આખા મસાલામાં સૂકા મરચાં, તજ, લવિંગ, બાદિયા અને તમાલપત્ર લીધેલું છે। હવે મિત્રો, આપણે વઘારમાં હિંગ એડ કરીશું। ફ્રેન્ડ્સ, આ સેવસળ 30 વ્યક્તિઓને થઈ શકે એટલા પ્રમાણમાં અમે બનાવી રહ્યા છીએ। મિત્રો, આ વઘારની અંદર હવે આપણે મીઠો લીમડો એડ કરીશું અને પછી તેલને થોડું ચમચા વડે હલાવતા રહીશું, જેથી ખડા મસાલા શેકાઈ શકે। મિત્રો, અહીંયા સૂકા લસણની પેસ્ટ બનાવેલી છે, એ આપણે વઘારમાં એડ કરીએ। મિત્રો, આ લસણને આપણે ખૂબ સારી રીતે તેલમાં શેકી લેવાનું છે। તમે અહીંયા જોઈ રહ્યા છો કે લસણ શેકાઈ રહ્યું છે, એને સરસ રીતે હલાવતા રહીશું જેથી કમ્પ્લીટ પ્રોપર તેલમાં શેકાઈ શકે। અહીંયા લસણ શેકાઈ ગયું છે। હવે એની અંદર લીલા મરચાં અને આદુની પેસ્ટ નાખીને એને પણ તેલની અંદર સારી રીતે આપણે સાંતળી લઈએ। ફ્રેન્ડ્સ, અહીંયા લસણ, આદુ, મરચાંની પેસ્ટ ખૂબ સારી રીતે સંકળાઈ ગઈ છે। અહીંયા આપણે 500 ગ્રામ જેટલી ડુંગળીની પેસ્ટ બનાવેલી છે એ અંદર એડ કરીએ। ફ્રેન્ડ્સ, ડુંગળીને સારી રીતે મિક્સ કરી અને વઘારની અંદર પ્રોપર એને શેકાવા દેવાની છે। આ શેકતી વખતે અંદર આપણી જરૂરિયાત અનુસાર એટલે કે સ્વાદ અનુસાર આપણે મીઠું એડ કરીશું અને પછી હલાવતા રહીશું। ડુંગળીને ખૂબ સારી રીતે હલાવીશું, તેમાંથી તેલ છૂટું પડવા લાગે એટલે આપણે હળદર એડ કરવાની છે। મિત્રો, હળદર એડ કર્યા પછી તમે જ્યારે એને હલાવીને કમ્પ્લીટ મિક્સ કરશો ને ત્યારે ખૂબ જ સુંદર એનો કલર આવશે। તમે જોજો મિત્રો, એકદમ ગોલ્ડન કલર હોય ને એવી આપણી ગ્રેવી દેખાવા લાગશે। મિત્રો, ગોલ્ડન કલર પકડાય ત્યારે સમજવાનું કે આપણી ગ્રેવી કમ્પ્લીટ અને આપણી રેસીપી કમ્પ્લીટ જઈ રહી છે। ફ્રેન્ડ્સ, આ જોઈ રહ્યા છો ને, આ છે સિક્રેટ ઇન્ગ્રેડિયન્ટ્સ નંબર 1। બીજું આવવાનું છે, હજુ રાહ જોજો। પણ આ સિક્રેટ ઇન્ગ્રેડિયન્ટ્સની અંદર છે તજ, લવિંગ અને બાદિયા। આટલું નાખી મિક્સ કર્યા પછી એની અંદર આપણે ટામેટાની ગ્રેવી એડ કરીશું અને આ બધાને ખૂબ સારી રીતે હલાવી અને શેકાવા દઈશું। ફ્રેન્ડ્સ, ટામેટાની ગ્રેવી એડ કર્યા પછી એને ખૂબ સારી રીતે હલાવવાની છે। ત્યાં સુધી હલાવવાની છે જ્યાં સુધી એની અંદરથી તેલ છૂટું ના પડે। ફ્રેન્ડ્સ, આ છે સેવસળનું ખાસ સિક્રેટ ઇન્ગ્રેડિયન્ટ સોયાબીન વડી પાવડર। ઘણા લોકો સેવસળને થીક કરવા માટે ચણાનો લોટ કે બેસનને એડ કરે છે, પણ અમે કહીએ છીએ કે સોયાબીન વડી પાવડર એડ કરજો। એનો ટેસ્ટ એકદમ બદલાઈ જશે, એનો કલર પણ ખૂબ જ સુંદર ઓરિજિનલ સેવસળ જેવો જ આવશે। અને ખૂબ સારી રીતે હલાવી અને મિક્સ કરવાનું છે, થોડી વાર શેકવા દઈશું। તમે અહીંયા જોશો કે તેલનું પ્રમાણ અંદરથી ઘટી ગયેલું દેખાય છે। ફ્રેન્ડ્સ, અમે 500 ગ્રામ જેટલા સૂકા વટાણાને પલાળી રાખ્યા અને 4 સીટી વગાડી એને બાફી લીધા છે, એ આપણે અંદર એડ કર્યા। હવે આ બધા મસાલા ગ્રેવીને મિક્સ કરીશું વટાણાની અંદર અને ખૂબ સારી રીતે એને હલાવીશું।
ફ્રેન્ડ્સ, બધું પ્રોપર રીતે મિક્સ કરવાનું છે. ત્યારબાદ આપણે જેટલી થિકનેસ જોઈએ એ પ્રમાણે આપણે પાણી અંદર એડ કરીશું. પાણી એડ થઈ જાય એટલે બધું પ્રોપર રીતે હલાવી અને મિક્સ કરી દેવાનું છે અને એને શાંતિથી સરસ રીતે ઉકળવા દેવાનું છે. અહીંયા સેવસળ આપણું ઉકળી ગયું છે. એની અંદર અમે 2 મીડિયમ સાઇઝના લીંબુનો રસ લીધો છે, જે આપણે આ સેવસળની અંદર એડ કરીશું. હવે આપણું સેવસળ તૈયાર થઈ ગયું છે મિત્રો. તો હવે આપણે એને સર્વિંગ કરીએ. એક બાઉલની અંદર usળ કાઢીશું. આ usળની અંદર વપરાતી તરી એટલે કે લસણની ચટણી, જેને બનાવવા માટે ઝીણું પીસેલું લસણ, લાલ તીખું મરચું અને તેલ લીધેલું છે. તો ચાલો આ usળને સર્વિંગ કરીએ અને પાવ સાથે એની મજા માણીએ.